મારા કોતેડાનું ભારે કર્યું, આખા ગામે પડા વાવી દીધા. હજી મારે હજી આમાં નવડી મારવાની છે. આ માવઠું થયું ને તો ભારે કરી મેજો આ હાથું પડી ગયો. હવે આને નવેસર પાછી ખેડ કરવી જશે. ટ્રેક્ટર વાળો આવ્યો નહીં, 5000 રૂપિયા લઈ ગયો, ખીસે મારી ગયો. હજી આવ્યો નહીં, શું કરવું? અને ઓલા પડામાં હજી હાથિયું ખેંચવાની છે. ઓલા દાડીએ 3 દીધા, કીધું હજી આવ્યા નહીં. હવે આવે તો સારું. હવે કઈ તો આવ્યો હોવ કે હમણાં આવી, પણ કોઈ આવ્યું નહીં. હજી ભારે કરી લાઈને દાડીએ સામું હાલ્યો જાવ. આયા હોય તો કામ થઈ જાય ને મારે આવે તો. રૂપા બાપાનો મગજ તો તને ખબર છે ને? હા ભાઈ, મને ખબર છે રૂપા બાપાનો મગજ. ઈ કેવા ઈ ખારા થાય છે ને તો આપણે મોડું થઈ ગયું, ખારા થાય છે. હાલ જઈએ. હાલ હાંજે તો કેવા આયા તા. હાલ ઉતર રાખે તું રાખે નોય હારું. હાલ જલ્દી. તો ગાડી કેલા છે? ઢકલો મને ખબર નહીં, તને ખબર છે? હા ઢકલો છે. હું કપાવીને આવ્યો તો ને, તને ખબર છે? આ ઢકલો હતો. હાલ અંદર ખારા નો થાય તો હારું. હાલ જલ્દી ઉતાવરા પગે. મારે રહ્યું ને કાયમ ઉઠીને નાવાનું નિયમ, નાય પછી છીરાવાની વાડી થાય. આ તલાવડી મસ્તીની પુરાણી હમણાં વરસાદ આવી લાય નાય ના કોઈ પાડતું નથી ને. પાણી છે. હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. નાય નથી કોઈ ભારે નહીં તા. આ બહુ ટાટું, કોઈ ભારતું નથી. એ હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. નાય દીધું. હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ભોળેનાથ. ગંગાના ગુમતી નાયા બહુ ટાટું બાપા. આ ભોડીની ક્યાં જાય? હે સવા દે કહે કા વાય વાય ક્યાં જાય? એક જાય છે. ક્યાં ધંધો ચાલુ કર્યો? ક્યાં દેવા જાવ? એટલે દેવા નથી જતો, ડીઝલ ના ડબલા છે. ઈ તો એવું હે. અત્યારમાં લુચી તીડી ભટકે છે. મારે ખેમભાઈ રાહ જોઈને બેઠો. કાકા જવા દે આગળ. ગોવિંદા કે હું ડીઝલ ભરવા જાઉં, નથી દારૂ ક્યાંક લઈને જાય તો પાર્ટનર માં ભરી જાય આપણે. વીમા શું હોય? શું કરે? એટલે હે જવા દે સાનું ભારી ન જાય. થારું કેટલા વાગ્યા પણ હજી દાડિયા આયા નહીં. ભારે કરી કેટલા વાગ્યા? આ દી હામું જોવો તમે, દી હામું જોવો. માણાના પેટના થાવ. આ દી ક્યાં આવ્યો? હવે આટલા વાગ્યા લગી ખાવાનું ન હોય. 9 વાગ્યા ઘડિયાળે નથી. હે મોડા ઉઠાતા. હાલો સાયા સાડો. હાલો મોર થાવ. હાલો એ કાકા, હાથી ઉપાડવાની છે મારે. રૂપા બાપા ડમરી ઉડાડે છે. એ મારે ઘઉં વાવવાનું મોડું થાય છે. પછી આટલા વાગે લગી ન હોય. હાલો બતાવું કેટલા વાગ્યા. અત્યારના વાગ્યા. આટલા વાગ્યા લગી કોઈ દી હોય? એ પણ ખાતા હતા. હા જો હાથી વાંધી ઉપાડવાની છે. અને હું જાઉં છું ટ્રેક્ટર વાળા વાહે. મારે જાઉં બિયારણ લેવા. હા તમારે મેરાએ જો હાથી ઉપાડજો. અને એક ઢોંગી લાઈ ન કરતા. નકર દાડી નહીં દઉં. હાલો મને ઉપાડવા. હાલો હું જાઉં છું. ભારી ન જાય. સારું ઓલા બેન દાડી કીધું, મને કીધું નહીં. આયો રે માં.
લાગે ઘરે માજો ક્યાંય ભલે જાય સારું પીવું જાય તો થોડા બી શું કરે હા મજા બેઠા હે મારા જેવા જ આરુડીના પીર છે મજા બેઠા હે લાય મને જવા દે પીનું મારું પીનું અને અહીંથી કાઢી મૂકવા હે મજા મને ન કીધું પૈસાની તો મારે જરૂર છે મારા ભેરા લઈ જવા છે રૂપો ડોહો ભલે રખડે જવા દે મને જવા દે સંતનું ઓજે રૂપા બાપા આવી નો જાય ઓલા રાહુલિયાનું ટ્રેક્ટર લઈને આયા નો આવી જાય આવે ને તો ગાવ ગાવ પર હાથી વેરમાં મનશું હા એ ફરકે ધ્યાન રખાય હા તમે ઈ ધ્યાન રાખજો રૂપો આવી નો જાય લા લડિયા તું આયા ક્યાંથી અરે હું ઓલા હોંકરે તમને ભારી ગયો તો બેને મજા જાય છે ક્યાંય હા આંજો ફરફોડા પડી ગયા હા એ આવા કોણા હાથના આમ જો ફરફોલા પાડી 500 રૂપિયા મહણી આય બે સિપિયાનું આ પેન માનું હું વઈ જાતું એલા આઈથી છેસો હા આંજો કેટલી વેણી લીધી આવા ધંધા નો કરાય એ સીપી માયા હાયા ક્યાં આયા તમને હાલો માર ફેર આમ જો હું રોજ આપે 300 રૂપિયા હાલો 500 આપીશ હવે આમ જો ડબલા ઠારવાના ડબલા ઈ પાણીના ઓ હા આવીશું અમે પાકો ને પાકુ હાલો અત્યારે જઈ લે જાવી આટલો દી સંજા બંજા મારીને દાઢી કાઢી લો સંજા લઈ લેજો અને માર ફેરા વઈ આવજો ઓ કોને ઈ ક્યાં જો હે ઈ ઓલા રાહુલિયાન ટ્રેક્ટરમાં ઈ કે હું વાહે જાઉં હાથો ફેલે હે કે નહીં મજો ઘઉં વાવે ઘઉં ખોજ નાખવા હવાવે હા મજો મન કીધું નહીં બોલ કે મન નાખે તો માર પૈસાની જરૂર છે મન કીધું લાઠિયાને આપણે કી આવી નેતા રૂપા બાપા સમજી ગયા ઈ નથી શીકડી બલા હે કાઈ કરશે જ નહીં મેં કીધું માર ભાઈબંધને એમ કયો માં આશી વાત હો તારી મજો મને કહેતો ન હમણેથી હે હા પૈસાની મારી જરૂર એટલે મેં સમજો હડો નાખ્યો હે દારૂનું તમે ખાલી ડબલા ઠારવાના પોલીસ ની બીક નહીં રાખવાની હું બેઠો હું કોઈ સોના આવે બસમાં ઘરે જવાય ઓય આમ જો મોજ કરો આમ જો પૈસા ના આમ વરસાદ વરે ઉચ્યું આવા 300 રૂપિયા ધંધા ન કરાય હેરાન થઈ જાવી પરફોલા કેવા પડ્યા તારા હાથ આમ જો હા પૂરો ન કરાય 300 રૂપિયા કાઈ નો વરે ને કાઈ નો વરે વરે જ નહીં કોઈ દી મેં કીધું 300 રૂપિયા જાજા કેવાય હાલો હાલ હું જાઉં છું આવી નો જાય ઉસાન માં તમને કેમ ને ભાઈ હતા રોટલી દાડી લઈ લીજો ઓ ચીકણી બલા હે હે જાઉં હું હવે ઓને સામે આવી રસ્તે વઈ જાઉં ઓ બોલતા નહીં માઈ ગીધું ને આંજીન તો પૈસા લઈ લેવા છે અને માઈ ગી જો પડતો આપણે લડિયાનો ઓલે 500 રૂપિયા આપણે મળી જાય અને દારૂનો અડ્ડો હા માઈ ગાલી આપણે મોજ કરવાની એ મોજ કરવાની એ આને એટલે આપણે ઉપાડવા મનો કે અમે દુપાડી છે જોનો રાવલિયો એને 5000 રૂપિયા મેં આપ્યા ટ્રેક્ટર હાકો ને એને અત્યારે કેવાઈ ગયો તો મજો બીજે હાકો હોઈ ગયો બોલો અરે હતો નહીં અરે કરી હવે મારે શું કરવું આ ભાવવાનું મોડું થાય છે ઓલા દાડી આવે હાથી ઉપાડતા હોય તો સારું હે મારા પતિલા બેઠા હે બોલો જાવ દે બેઠા હે લે આમાં કાઈ ન વર્તો આપણે રે જેમ તેમ કરી નાખી કાઢ લેવો હે અને વઈ જાવ હે આપણે લેટાન ઘોડે 500 રૂપિયા આવે 500 ક્યાં જાવું હે હે ઈ જામે બેઠા જ તા ક્યાં જાવું હે એ બેવ ઉભરી હોય બરો ના ક્યાં જાવું હે ચાય નહીં તેરું ના બેઠા હો ઈ જામે બેઠા જ છે આ ખાલી બબે સા ઉપાડ્યા હજી આયો તેરું જો કેટલો લઈ લીધો તમે આયા હું કોલે આવો દાડી આવો બે આવો બેઠા જ છે ખોટું બોલે હું જો તેવું ન બેઠા હો ખબર હે હવે વેચી ના થાવ ન દાડી અમાર જોતા હાલો